નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું મનોજ બામણિયા અને આપનું સ્વાગત કરું છું કાઠિયાવાડી ન્યૂઝમાં। તો મિત્રો, દિલ્હી પોલીસ હેડ કોન્સ્ટેબલની ભરતીઓ આવી ચૂકી છે। તો ક્યારથી એપ્લાય કરી શકાય છે, શું શું ક્વોલિફિકેશન છે અને શું ચલણ ભરવું પડશે, કેવી રીતે છે પ્રોસેસ, ચાલો જાણીએ। મિત્રો, દિલ્હી પોલીસ હેડ કોન્સ્ટેબલની તમે ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો 17/5/2022થી 16/6/2022 સુધી, અને તેની ચલણ ભરવાની લાસ્ટ ડેટ છે 17/6/2022 સુધી તમે ઓનલાઈન ચલણ ભરી શકો છો, અને બેંક થ્રુ ચલણ ભરવાની છેલ્લી તારીખ છે 20/6/2022, અને સપ્ટેમ્બર 2022 સુધીમાં આની CBT એટલે કે કમ્પ્યુટર બેઝડ પરીક્ષા યોજાઈ શકે છે। મિત્રો, દરેક કેટેગરીમાં કેટલી જગ્યાઓ છે તે આ પ્રમાણે છે। ઓપન કેટેગરીની અંદર જનરલ માટે 217, EWS કેટેગરીમાં 50, OBCમાં 123, SCમાં 59 અને STમાં 54 છે, અને ટોટલ 203 છે। જ્યારે EX સર્વિસમેન માટે જનરલ કેટેગરીમાં 24, EWSમાં 6, OBCમાં 14, SCમાં 6, STમાં 6 અને ટોટલ થઈને 56 જગ્યાઓ છે EX સર્વિસમેન માટે, અને ટોટલ જગ્યાઓ થઈ મળી અને મેલ કેન્ડિડેટ માટે 559 જગ્યાઓ છે પુરુષ માટે। જ્યારે એ જ રીતે જોઈએ મિત્રો કે મહિલાઓ માટે કેટેગરી વાઇઝ આટલી જગ્યાઓ છે કે જનરલ કેટેગરીમાં 119, EWSમાં 28, OBC માટે 67, SC માટે 32, ST માટે 30 અને ટોટલ જગ્યાઓ છે 276। તો મિત્રો, આમ કુલ મળી અને પોલીસ હેડ કોન્સ્ટેબલની જગ્યાઓ 835 છે। મિત્રો, ઉંમર સંબંધિત વાત કરીએ તો એજ લિમિટ તમારી 18થી 25 વર્ષ સુધીની હોવી જોઈએ, અને મિત્રો જે તમારી જન્મ તારીખ છે તે 2001-1997ની પહેલાં ન હોવી જોઈએ, અને 1/1/2004થી ઉપર ન હોવી જોઈએ, અને અમુક કિસ્સાઓમાં એજ રિલેક્સેશન આપવામાં આવે છે, જેમ કે તમે અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિના ઉમેદવારો હોય તો તમને 5 વર્ષ સુધીની છૂટછાટ મળે છે, અને અમુક કેસોમાં OBC વિદ્યાર્થીઓને 3 વર્ષનું રિલેક્સેશન મળે છે। વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે તમારું એજ્યુકેશન ક્વોલિફિકેશન હોવું જોઈએ, તો તમે આની અંદર ફોર્મ ભરી શકો છો કે તમે 12 પાસ સુધી હોવા જોઈએ, અથવા તો કે 12 પાસને સમકક્ષ કોઈ પણ ડિગ્રી ગણાતી હોય, જેમ કે ITI પાસ આઉટ હોય અને તમે ધોરણ 12 સમકક્ષ તમારી પાસે સર્ટિફિકેટ હોય તો તમે આની અંદર અપ્લાય કરી શકો છો। તમારી CBT લેવામાં આવશે તો તમારું ઇંગ્લિશ ટાઈપિંગની સ્પીડ 30 શબ્દો પર મિનિટ ટાઈપ કરી શકવા જોઈએ, અને હિન્દી માટે 25 શબ્દો પર મિનિટ ટાઈપ થવા જોઈએ। મિત્રો, કંઈક આ પ્રકારે પરીક્ષાનું શેડ્યુલ હશે કે સૌપ્રથમ કમ્પ્યુટર બેઝડ એક્ઝામિનેશન એટલે કે CBT લેવાશે, જે 100 માર્ક્સનું છે। એ પછી ફિઝિકલ એન્ડ્યોરન્સ એન્ડ મેઝરમેન્ટ ટેસ્ટ લેવાશે, જે ક્વોલિફાઈંગ ટેસ્ટ હશે। એના પછી તમને ટાઈપિંગ ટેસ્ટ એટલે કે કોમ્પ્યુટરની ટાઈપિંગ ટેસ્ટ લેવામાં આવશે, જે 25 માર્કની છે। એના પછી કમ્પ્યુટર ફોર્મેટિંગ ટેસ્ટ લેવામાં આવશે, જે ક્વોલિફાઈંગ રહેશે। કંઈક આ પ્રકારે રહેશે પરીક્ષા કે જનરલ અવેરનેસ 20 માર્કનું રહેશે, ક્વોન્ટિટી એન્ડ એપ્ટિટ્યૂડ 20 માર્ક્સનું રહેશે, જ્યારે જનરલ ઇન્ટેલિજન્સ 25 માર્કનું, ઇંગ્લિશ લેંગ્વેજ બેઝિક નોલેજ 25 માર્ક, અને કમ્પ્યુટર ફંડામેન્ટલ 10 માર્ક્સનું રહેશે। મિત્રો, આ થઈ એક્ઝામિનેશનની વાત। એ પછી રહેશે તમારું ગ્રાઉન્ડ। તો મેલ કેન્ડિડેટ માટે કંઈક આ પ્રકારે ગ્રાઉન્ડ છે કે જો તમે 30 વર્ષ સુધીમાં છો તો 7 મિનિટની અંદર તમારે 1600 મીટર દોડવાનું રહેશે। એ પછી 12.5 ફીટ લોંગ જમ્પ અને 3.5 ફૂટ એટલે કે 3.25 ફૂટ જેટલું હાઈ જમ્પ રહેશે। અને જો તમે 30થી 40 વર્ષની વચ્ચે આવો છો તો તમારે 8 મિનિટની અંદર 1600 મીટર દોડ કમ્પ્લીટ કરવાની રહેશે, 11.5 ફૂટ લોંગ જમ્પ અને 3.5 ફૂટ કે 3.25 ફૂટ જેટલું હાઈ જમ્પ કરવાનું રહેશે। અને જો તમે 40 વર્ષથી ઉપર છો તો 9 મિનિટની અંદર 1600 મિનિટ કમ્પ્લીટ કરવાનું રહેશે, અને 10.5 ફીટ જેટલો લોંગ જમ્પ અને 3 ફીટ જેટલું હાઈ જમ્પ કરવાનું રહેશે। મિત્રો, ફિમેલ કેન્ડિડેટ માટે પણ કંઈક આવી જ પ્રકાર છે કે જો તમે 30 વર્ષ સુધીની ઉંમર ધરાવો છો તો તમારે 5 મિનિટની અંદર 800 મીટર દોડ કમ્પ્લીટ કરવાની છે, 9 ફીટ લોંગ જમ્પ અને 3 ફીટ હાઈ જમ્પ કરવાનું રહેશે। જ્યારે 30થી 40 વર્ષ માટે 6 મિનિટની અંદર 800 મીટર દોડ કમ્પ્લીટ કરવાની રહેશે, લોંગ જમ્પ 8 ફીટ કરવાનું રહેશે, અને હાઈ જમ્પ 2.25 ફૂટ અથવા તો 2.5 ફૂટ જેટલું કરવાનું રહેશે। જ્યારે 40 વર્ષથી ઉપરની કોઈ પણ મહિલા જો ઉંમર ધરાવે છે તો તેને 7 મિનિટની અંદર 800 મીટરની દોડ કમ્પ્લીટ કરવાની રહેશે, 7 ફૂટ લોંગ જમ્પ કરવાનું રહેશે, અને 2.5 ફૂટ જેટલું હાઈ જમ્પ કરવાનું રહેશે। મિત્રો, મેલ ઉમેદવારો માટે
શારીરિક ક્ષમતાઓ માટે હાઇટ તમારી 165 સેન્ટીમીટર જોઈએ અને અમુક કેટેગરીના ઉમેદવારોને 5 સેન્ટીમીટર સુધીનું રિલેક્સેશન આપવામાં આવશે, જેમ કે ગુરખા છે, ગ્રહવાલિયા છે, ડોંગરા છે, મહારાઠા છે વગેરે વગેરે. તમારી છાતી મિનિમમ 78 સેન્ટીમીટર સુધી હોવી જોઈએ અને 4 સેન્ટીમીટરનો ફૂલાવો જોઈએ, પરંતુ અમુક કેટેગરીઓને 5 સેન્ટીમીટર સુધીનું રિલેક્સેશન આપવામાં આવશે. હવે મહિલા ઉમેદવારો માટે જોઈએ તો તેમની હાઇટ 157 સેન્ટીમીટર હોવી જોઈએ અને અમુક કેટેગરીના ઉમેદવારોને 5 સેન્ટીમીટર સુધીનો રિલેક્સેશન આપવામાં આવશે. મિત્રો, આ બધું પત્યા પછી કમ્પ્યુટરની ટાઈપિંગ ટેસ્ટ લેવામાં આવશે અને ફોર્મેટિંગ ટેસ્ટ લેવામાં આવશે અને પછી ફાઇનલ રિઝલ્ટ તૈયાર કરવામાં આવશે. અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો માહિતી ઉપયોગી લાગી હોય તો મિત્રો સાથે જરૂરથી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.